તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું આકાશ રાવલ મારી એડ્યુસ્ky એકેડમીમાં તમારું સ્વાગત કરું છું. હવે ધ્યાન આપો, આપણે સ્વાધ્યાય 7.1 ની અંદર એટલે કે યામભૂમિતિ ચેપ્ટરમાં સ્વાધ્યાય 7.1 માં 8મો દાખલો આપણે જોવાનો છે. તો ધ્યાન આપો મિત્રો, આ રકમ છે એ રકમ તમારે સમજવા માટે પ્રયત્ન કરવાનો કે અહીં બિંદુઓ P અને Q આપેલા છે. એ બંને વચ્ચેનું અંતર તમને 10 એકમ આપેલું છે. તો બિંદુ P છે એ તમને 2 અને -3 આપેલું છે અને Q છે એ 10 અને y આપેલું છે મિત્રો. હવે ધ્યાન આપજો, તમને બંને વચ્ચેનું એકમ આપેલું છે એટલે કે PQ બરાબર 10 એકમ આપેલું છે. તો તમારે શું શોધવાનું છે? તે જે અહીંયા y દર્શાવેલો છે y ની કિંમત શોધવાની છે મિત્રો. તો ધ્યાન આપો, શું કરવાનું? સૌથી પહેલા PQ એટલે અહીંયા જે આ PQ મેં તમને બતાવ્યું, એ PQ એટલે તમારું અંતર સૂત્ર મૂકવાનું. તો અંતર સૂત્ર મૂકીએ મિત્રો, તો અહીંયા ધ્યાન આપો, x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર બરાબર 10 એકમ આપેલું છે. તો ધ્યાન આપો, P છે એ P પહેલા નંબરે છે તો એને x1 y1 એના યામના નામ આપવાનું. આ જે Q છે એ બીજા નંબરે છે તો x2 y2 નામ આપવાનું. હવે ધ્યાન આપો, x2 કેટલા છે? તો x2 છે અહીંયા ધ્યાન આપજો, x2 તમને આપેલા છે 10 માઈનસ x1 આપેલા છે 2 નો વર્ગ વત્તા y2 કેટલા આપેલા છે? ભાઈ y2 આપેલા છે y માઈનસ y1 કેટલા છે? તો ભાઈ y1 છે -3 નો વર્ગ બરાબર 10 એકમ. હવે ધ્યાન આપો મિત્રો, આપણે શું કરવું છે? તો અહીંયાથી વર્ગમૂળ કાઢી નાખવું છે. તો વર્ગમૂળ કાઢવા માટે બંને બાજુ શું કરવાનું? વર્ગ લેવાનો. તો એ બંને બાજુ શું લીધું ભાઈ? વર્ગ. તો ચલો અહીં ધ્યાન આપો, બંને બાજુ વર્ગ લેતા વર્ગ વર્ગમાં ઉડી જશે ને પેલી બાજુ શું થઈ જશે? 10 નો વર્ગ 100 થઈ જશે. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા શું થઈ જશે? 10 માંથી 2 જશે એટલે કેટલા રહેશે? તો 8 નો વર્ગ વત્તા અહીંયા કેટલા જશે? y પ્લસ 3 નો સ્ક્વેર, કારણ કે માઈનસ માઈનસ પ્લસ થઈ જવાના. અહીંયા કેટલા જશે? 100. હવે મિત્રો આપણે એનું સાદું રૂપ આપીએ તો સાદું રૂપ આપીએ એટલે 8 નો વર્ગ એટલે કેટલા જશે? 64 વત્તા y વત્તા 3 નો વર્ગ એટલે અહીંયા ધ્યાન આપો, આ સૂત્ર લાગુ પડે, a વત્તા b નો સ્ક્વેર એટલે શું થાય? a સ્ક્વેર વત્તા 2ab વત્તા b સ્ક્વેર, આવું સૂત્ર થાય. તો ધ્યાન આપો, y એટલે અહીંયા આપણો a કહેવાય અને આ 3 એટલે આપણો અહીંયા b કહેવાય. તો શું કરીએ છીએ? y નો y વત્તા એટલે કે ભાઈ a વત્તા b ના સ્ક્વેર નું સૂત્ર લગાડીએ તો જો y નો સ્ક્વેર વત્તા 2 a કેટલા છે? y, b કેટલા છે? 3 વત્તા b નો સ્ક્વેર એટલે 3 નો વર્ગ બરાબર અહીંયા શું થઈ જશે? 100 ના 100 રહેશે. હવે ધ્યાન આપો મિત્રો, અહીંયા સાદું રૂપ બનાવું તો અહીંયા થઈ ગયા 64 વત્તા y નો વર્ગ વત્તા 2y એટલે 3 દુ 6y, આવું થાય. અહીંયા થઈ જશે જો 3 નો વર્ગ એટલે 9 બરાબર 100. હવે ધ્યાન આપો મિત્રો, આપણે શું કરવું છે? તો અહીંયા આપણે સાદું રૂપ હજુ પણ આપતા જઈએ, બરોબર છે. તો 64 વત્તા 10 કરે એટલે કેટલા થઈ ગયા? 74 એટલે 73 થઈ જવાનું. y સ્ક્વેર વત્તા 6y વત્તા 73, આ જે 100 છે આ બાજુ આવતા રહે તો -100 બરાબર કેટલા થઈ જશે? 0. તો 100 માંથી 73 બાદ કરીએ એટલે 73 ને 7 એટલે કેટલા થાય? 80 80 ને 20 એટલે 27 જવાબ આવવાનો મિત્રો. તો y સ્ક્વેર વત્તા 6y બરોબર છે. હવે મોટી સંખ્યાની નિશાની આવે એટલે -27 બરાબર 0. હવે આપણે ચેપ્ટર નંબર 2 ની અંદર તમે જોશો તો તમારે અવયવો પાડવાના આવતા હતા. ધોરણ 10 ની અંદર પણ આવતા અને ધોરણ 9 ની અંદર પણ આવતા. તો ધ્યાન આપો, અહીંયા અવયવો એવી રીતે પાડવાના કે જે અચળ પદ હોય મિત્રો, આ 27 એની આ જે y સ્ક્વેર વાળા પદનો સહગુણક હોય એના જોડે ગુણાકાર કરવાનો. તો 27 ગુણ્યા 1 બરાબર શું આવશે? 27. અને એવો ભાગ પાડવાનો કે જે આ વચ્ચેનો જે 6y છે એનો શું આવે? સરવાળો અથવા બાદબાકી કરતા ઉકેલ મળે. તો ધ્યાન આપો, એ તમારો થઈ જશે 9 તરી 27
તો જો અહીંયા તમે એકમ કરશો તો 3 9 27 આવું પણ કહેવાય. તમારો શું મળી ગયો? તમારો અવયવ કેટલો મળે? 3 9 27 તો y² વત્તા અહીંયા કેટલો જવાબ લાવવાનો છે મારે? તો 6y. તો મોટી સંખ્યાના હંમેશા ધન નિશાની આપવાની એટલે કે 9y. એમાંથી બાદ કેટલા કરવાના? 3y - 27 બરાબર 0. હવે ધ્યાન આપો મિત્રો, આ જે y છે એ y ને શું કરવાનું? બાર કોમન કાઢી લઈએ તો y બરાબર કોમન કાઢી લીધા તો અંદર વધ્યા y વત્તા અહીંયાથી y બહાર નીકળી જાય તો અંદર વધશે 9 માઈનસ અહીંયાથી નીકળશે માઈનસ કોમન નીકળશે કેમ કે y + 9 જેવું પદ બનાવવાનું છે પ્લસ બીજું નીકળશે 3 તો -3 કોમન નીકળ્યા તો એ જો -3 કોમન નીકળી જાય બહાર તો એ પ્લસ y વધવાનો. ત્યારબાદ અહીંયા 9 તરી 27 કહેવાય મિત્રો. તો બહાર કેટલા નીકળી ગયા? તો -3 બહાર નીકળી ગયા તો એ વધશે +9 બરાબર 0. હવે મિત્રો ધ્યાન આપો, y + 9 y + 9 સરખા થાય છે તો y + 9 નો હું કોમન કાઢી લઉં છું મિત્રો. અંદર વધશે y - 3 બરાબર 0. હવે શું કરું છું? બંનેને અલગ અલગ શૂન્ય આપી દઉં તો y + 9 બરાબર 0 અને y - 3 બરાબર 0. તો ધ્યાન આપો, આ જે 9 પેલી બાજુ જશે તો y બરાબર 9 થશે પણ કેવા? -9. કેમ? બરાબરની પેલી બાજુ ગયા તો -9 થઈ ગયા અને બરાબરની પેલી બાજુ આ 3 જશે તો +3 થશે. તો મિત્રો અહીંયા તમારો જવાબ આવશે કે અહીં y ની કિંમત -9 અથવા +3 થાય. માટે અહીંયા તમારે y ની બે કિંમત મળી શકે છે મિત્રો, -9 અને +3. અહીં આ દાખલો તમારો સ્વાધ્યાય 7.1 નો 8મો દાખલો અહીંયા પૂરો થાય છે. માટે આ દાખલા અથવા ગણિતના ધોરણ 10 ના કોઈ પણ દાખલાની અંદર ક્વેરી હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર લખી અને જણાવશો તો હું તમને તેનું સોલ્યુશન આપીશ. અને તમે મારા WhatsApp નંબર પર પણ તે દાખલાની રકમ મોકલી શકો છો જેથી હું તમને અહીંયા દાખલો ગણી અને રેકોર્ડિંગ વિડિયો મૂકી શકું. ધન્યવાદ.